नमस्कार सुपर 20 માં આપની સાથે હું છું બિનલ. દોડતી ભાગતી જિંદગીમાં ઘણીવાર ટૂંકા અને સ્પષ્ટ સમાચારોનું આપવું મહત્વનું છે. જેથી સમાચારોને અમે નહીં આપીએ અલગ રંગ. ન્યૂઝને માત્ર ન્યૂઝની ભાષામાં જ પીરસવાનો અમારા આ નવા બુલેટિનમાં અભિગમ છે, જેમાં દેશ અને રાજ્યની ટોપ 10 ખબરને સ્થાન આપવામાં આવશે. તો ચાલો જોઈએ સુપર 20. केंद्रीय मंत्रिमंडळ देश में मॉडल टेनसी एक्ट हेठ आदर्श भाड़ुआत कायदा ने मंजूरी आपी दीधी छे. आ कायदा में मकान मालिक और भाड़ुआत बने हित की जोगवाई है. तेना संबंधित विवाद नो निकाल लावा अंगे एथोरिटी एक अलग कोर्ट बनावानो पण प्रस्ताव कर्यो छे. नवा कायदा प्रस्ताव अनुसार मकान मालिक भाड़ुआत पास थी 2 महीना एडवांस भाड़ू नहीं लई शके. जो भाड़ू नहीं मळे के पछी भाड़ुआत मकान खाली न करे तो मकान मालिक 2-4 गणु भाड़ू वसूली शकशे. सरकार अनुसार तेमने देश में भाड़े थी मकान आपवानी वर्तमान व्यवस्था में दरमूळ परिवर्तन करवामां मदद मळशे अने भाड़ानो बिजनेस तेजी पकड़शे. वडाप्रधान मोदीना वटपण हेठळनी बेठकमां केबिनेटे आ कायदाने मंजूरी आपी हती. हवे ते तमाम राज्यों अने केन्द्र शासित प्रदेशोने मोकलाशे. ते प्रमाणे तेमना भाड़ुआत कायदामां परिवर्तन के सुधारा करी शकाशे. सरकारे पहेलीवार 2019 आ कायदानो मुसद्दो जारी कर्यो हतो. पहले लोग क्यों नहीं देते थे अपने आवास को किराए पे, क्योंकि उनको लगता था कि ये एक बारी दे दिया किराए पे तो शायद मिले नहीं. तो अभी जो प्रोस्पेक्टिव है, जो पुराने चले आ रहे हैं पगड़ी सिस्टम पे, वी आर नॉट टचिंग दोज. एंड लेट मी रिमाइंड यू, वी हैव डन अ लॉट ऑफ वर्क ऑन दिस. एक माननीय गृह मंत्री जी की अध्यक्षता में एक GOM बना था, मुझे याद है शायद सितंबर 2019 में. उसके बाद हमने स्टेक होल्डर्स जो हैं स्टेट गवर्नमेंट्स उनके साथ चर्चा की. वी गॉट फीडबैक बोथ इन फ्रॉम रीजनल लैंग्वेजेस वर्नैक्युलर. और उसके बाद हमने ये नया मॉडल डिजाइन किया है. भारतीय किसान यूनियन ना नेता एवा राकेश टिकोते दावो कर्यो छे के 2024 सुधी में भारत सरकार तमाम कृषि बिल पाछा खेंची लेशे. 3 वर्ष में मोदी सरकार तमाम बिल ने पाछा खेंची लेशे अने हाल उत्तर प्रदेश पंचायत चूंटणी में तेनी असर जोवा मळी रही छे. जनता सरकार ने जवाब आपशे, कारण के उत्तर प्रदेश में पण गुजरात नी माफक पोलिस नी सरकार चाली रही छे. आगामी वर्षे 5 राज्य में चूंटणी योजनारी छे अने राकेश टिकोत ना मते आ राज्य में तेनी असर जरूर पड़शे. भारत सरकार पक्का 24 तक मान जाएगी. 3 साल में बिल्कुल पक्का भारत सरकार मान जाएगी. कानून वापस दे देंगे. अगर ये कानून वापस नहीं होते हैं तो अरे क्यों नहीं होनेंगे? अरे क्यों नहीं होनेंगे? नहीं का क्या मतलब है कि नहीं होनेंगे? 2024 में पक्के वापसी हो जाएंगे. उससे पहले भी हो सके, लेकिन 2024 में हो जाएंगे. जो कैंडिडेट जीत के जाएंगे, वोट जहाँ पुलिस और थाना कहेगा थानेदार, वो वोट वहाँ पे देगा. जैसे दिल्ली के आंदोलन में कोई जाता है तो उसके घर पुलिस जाती है और उसे कहते हैं कि आप दिल्ली के आंदोलन में जा रहे हैं, क्या वहाँ वो पाकिस्तान का वीजा लगवान छोड़ा जा रहा, आगे जाना उसकी कंफर्मेशन कर रहे हैं. ऐसे करते हैं कि जैसे बॉर्डर पर जा रहा हो ये. पंजाब नेशनल बैंक साथ करोड़ों कौभाड आचरनार मेहुल चौकसी ने टूंक समय में भारत में लावा शक्यताओं करवामां आवी रही छे. हाल मेहुल चौकसी की डोमिनिका पुलिस धरपकड़ कर लीधी छे अने तेने कोर्ट में रजू करवामां आव्यो हतो. कोर्ट में डोमिनिका सरकारे कह्युं कि मेहुल चौकसी ने भारत ने सौंपवामां आवे. कोर्ट में सुनावणी वेळाए ईडी अने सीबीआई की टीम पण हाजर रही थी. कोरोना महामारी ने कारण झूम एप्लिकेशन द्वारा मेहुल चौकसी प्रत्यार्पण अंगे की सुनावणी करवामां आवी हती. मेहुल चौकसीए प्रत्यार्पण विरुद्ध में अरजी करी छे. जो कि डोमिनिका सरकारे दलीलों वेळाए कह्युं हतुं कि मेहुल चौकसी की अरजी सुनावणी ने लायक ज नथी अने तेने तात्कालिक भारत ने सौंपी देवामां आवे. सुनावणी पहला मेहुल चौकसी वकील विजय अग्रवाले कह्युं हतुं कि मीडिया रिपोर्ट में दावो करवामां आव्यो छे कि मेहुल चौकसी भाई डोमिनिका विपक्ष संपर्क में है. आ अफवा छे, तेओ कोईना संपर्क में नहीं. तेओ मात्र मेहुल चौकसी स्वास्थ्य अंगे की जानकारी मेळवा माटे आव्या हता. મેહુલ ચોકસીના પત્ની પ્રીતિ ચોકસીએ દાવો કર્યો હતો કે મારા પતિને સ્વાસ્થ્ય સંબંધિત અને સમસ્યાઓ છે. તેઓ એન્ટીગુઆના નાગરિક છે અને બારાબુડામાં બંધારણીય અંતર્ગત દરેક અધિકાર અને સુરક્ષાનો લાભ લેવો તેમનો હક છે. પ્રીતિએ કહ્યું કે મને કેરેબિયન દેશોના કાયદા પર પૂરો વિશ્વાસ છે. અમે મેહુલની સુરક્ષા અને ટૂંક સમયમાં એન્ટીગુઆ વાપસીની
प्रतीक्षा करी रहा छे। मेहुल चौकसी भारत में कौभांड आचरी एंटीगुआ जतो रह्यो हतो, ज्यांथी बाद में थोड़ा दिवसों पहला ज गुम थयो हतो अने डोमिनिका मांथी पोलीसे तेने झड़प्यो हतो। केंद्र सरकारे धोरण 12માની परीक्षा केन्सल राखवानो निर्णय कर्यो हतो अने हवे गुजरात बाद उत्तर प्रदेश में पण धोरण 12ની बोर्डनी एक्जाम रद्द करी देवाई छे। आ साथे ज राज्य सरकारना निर्णयने पगले 26 लाख विद्यार्थीओने फायदो थशे। मुख्यमंत्री योगी आदित्यनाथनी अध्यक्षतामां कोविड टास्क फोर्सनी बैठक मळी हती, जेमां आ निर्णय लेवामां आव्यो छे। यूपी बोर्डे पहेलाथी ज हाईस्कूलनी परीक्षाओ रद्द करी दीधी हती, हवे केन्द्रना निर्णय बाद राज्यमां पण बोर्डनी परीक्षा रद्द करी देवाई छे। बैठकमां शिक्षण मंत्री दिनेश शर्मा सहित कोविड टास्क फोर्स नौ सभ्योए भाग लीधो हतो। मॉडर्ना अने फाइजरनी कोरोना वेक्सिनने झड़पी देशमां उपलब्ध करावा माटे केन्द्र सरकार तेमनी शरत मानवा माटे तैयार थई गई छे। ड्रग कंट्रोल जनरल ऑफ इंडियाए कह्युं छे के जो आ कंपनीनी वेक्सिनने मोटा देशो अने वर्ल्ड हेल्थ ऑर्गेनाइजेशन पासेथी इमरजन्सी यूजनी मंजूरी मळी छे तो भारतमां एना लॉन्चिंग पर ब्रिज ट्रायलनी जरूरियात नथी। मॉडर्ना अने फाइजर ए कंपनीओमां सामेल छे जेमणे भारत सरकारने अपील करी हती कि इमरजन्सी यूजनी परवानगी आप्या पछी थनारी लोकल ट्रायल्सनी अनिवार्य समाप्त करे। सरकारे हाल वेक्सिनना उपयोग पछी थनारी साइड इफेक्टने लईने बनती जवाबदारी जेवी शरतो अंगे निर्णय लीधो छे तो आ शरतनी खूब मोटी असर पड़शे। तेमने शरतोनो निर्णय नथी लीधो जेने कारणे माठी असर पड़ी शके छे, जो के आ अंगे पण निर्णय झड़पथी लेवामां आवी शके छे। नेशनल एक्सपर्ट ग्रुप ऑफ वेक्सिनेशन एडमिनिस्ट्रेशन फॉर कोविड 19 એટલે કે NEGVAC એને કહ્યું છે કે અમેરિકા, બ્રિટન, જાપાન, યુરોપ અને WHO જે વેક્સિનને ઇમરજન્સી યુઝ માટે મંજૂરી આપી છે એ પહેલાથી કરોડો લોકોને લગાવી દેવામાં આવેલી છે। दिसंबर अंत तक देश में सभी लोगों को वैक्सीनेशन देने का एक एक्शन प्लान भारत सरकार ने बनाया। लगभग 250 करोड़ वैक्सीनेशन डोसेस का प्रोडक्शन करने का भारत एक सभी अलग अलग फार्मा कंपनी से अलग अलग ऑर्गेनाइजेशन से एक चर्चा करके एक्शन प्लान बनाया। दिल्ली नगर निगम में भाजपनी छेल्ला 20 वर्षथी सत्ता में विराजमान छे। लोकोने विश्वास हतो के भाजप सारी रीते नगर निगम की सत्ता संभाळशे, जो कि दिल्ली उपमुख्यमंत्री मनीष सिसोदियाए आरोप मूक्यो छे कि दिल्ली नगर निगम पास कर्मचारीओना पैसा चूकवाना पण पैसा नथी। सिसोदियाना मते भाजपे योग्य रीते सत्ता की जवाबदारी संभाळवानी जरूर हती, परंतु आजे तेमना अणघड़ वहीवट ने पगले दिल्ली नगर निगम पास कर्मचारीओना घर चलावा जेटला पण पैसा नथी अने आजे कोर्टने आ मामला में हस्तक्षेप करवो पड़ी रह्यो छे। आ प्रकारनी हालत देशनी कोई संस्था के जिला पंचायतनी नथी थई, जे अत्यारे वेतन आपवा माटे पण पैसा नथी जोवा मळी रह्या। आज भारतीय जनता पार्टी के शासन में दिल्ली नगर निगम की हालत ऐसी हो गई है जैसी देश की किसी संस्था की कभी नहीं हुई, कि आज नगर निगम बिकने के कगार पर है। आज तक देश में कोई नगर निगम, कोई पंचायत, कोई लोकल बॉडी इस कगार पे नहीं पहुंची कि उसको अपने कर्मचारियों को तनख्वाह देने के लिए अपनी प्रॉपर्टीज बेचनी पड़े, और उसका केवल और केवल एक मात्र कारण है कि भारतीय जनता पार्टी का भ्रष्टाचार और भारतीय जनता पार्टी की नाकामी। नगर निगम का जो मूल काम है साफ सफाई, आज 20 साल में भारतीय जनता पार्टी एक वार्ड नहीं बता सकती कि इस वार्ड को हमने मॉडल वार्ड बना दिया है और ये हमने इतना साफ करके रखा हुआ है, यहां गंदगी नहीं। 20 साल में एक वार्ड तो साफ सफाई के लिए खड़ा नहीं कर पाए, और पैसा कहां जा रहा है कुछ नहीं पता। देश में हजु सुधी कोई पण बाळक माटे वेक्सिन बनाववामां आवी नथी, आथी त्रीजी लहेरमां बाळको पर सौथी वधारे जोखम रहेलू होवानुं सामे आव्युं हतुं। देशमां बाळको माटे वेक्सिनने ग्रीन सिग्नल मळता पटना एम्स खाते भारत बायोटेकनी कोवेक्सिन माटेनी रसीनुं बाळको पर ट्रायल शुरू करवामां आव्युं छे। अत्यार सुधीमां 3 बाळकोने रसीनो डोज अपायो छे। कोरोनानी त्रीजी लहेरमां बाळको पर जोखमनी आशंका व्यक्त कराई छे, अने आ समाचारमां मोटी राहत कही शकाय। बाळको पर कोवेक्सिननी ट्रायल माटे पहेला दिवसे 15 बाळको एम्स पहोंच्या हता, जेमांथी 3 बाळको रसी माटे फिट जणाया। सौथी पहेला तेमनो RT-PCR अने एंटीबॉडी टेस्ट कराया अने 3 बाळको संपूर्ण रीते सामान्य जोवा मळता तेमने रसीनो पहेलो डोज आपवामां आव्यो। आ 3 बाळकोने पहेलो डोज आप्या बाद तेमना स्वास्थ्यनुं
बे कलाक सुधी अवलोकन करवामां आव्युं, जेमां कोई पण बाळक पर रसीनी आडअसर जोवा मळी नहीं। नियमो मुजब आ बाळकोने रसीना आगामी डोज 28 दिवस पछी आपवामां आवशे। पटना एम्से बाळकोने तेमनी उंमरना आधारे ट्रायल माटे त्रण समूहमां वेच्या छे। आ त्रण आयु वर्ग छे 2-5 वर्ष, 6-12 वर्ष अने 12-18 वर्ष। एम्समां कोवेक्सिननी रसी माटे 28 मे थी रजिस्ट्रेशन शुरू थयुं छे। 108 बाळकोए अत्यार सुधीमां स्वेच्छाए रजिस्ट्रेशन करावी छे। तेमना स्क्रीनिंग बाद पसंद करेला 3 बाळकोने कोरोनानी रसीनो पहेलो डोज आपवामां आव्यो हतो। पुणे ब्रिटननी एक्सफोर्ड एक्स्ट्राजेनेकानी कोविशील्ड अने अमेरिकानी नोवा वेक्सिन कोवेक्सिन रसीनुं भारतमां निर्माण कर्या बाद अत्रेनी सीरम इंस्टीट्यूट ऑफ इंडिया कंपनीए रशियानी स्पुतनिक वी कोरोना वायरस प्रतिरोधक रसीनुं पण भारतमां निर्माण करवा माटे केन्द्रीय ड्रग नियामक संस्था ड्रग कंट्रोलर जनरल ऑफ इंडिया पासे परवानगी मांगी छे। તેણે આ માટેની અરજી નોંધાવી છે। હાલ ભારતમાં સ્પુતનિક વી રસીનું નિર્માણ હૈદરાબાદ સ્થિત ડોક્ટર રેડીઝ લેબોરેટરીઝ કંપની કરી રહી છે। સીરમ ઇન્સ્ટિટ્યૂટે સ્પુતનિક વી રસીના પરીક્ષણો માટે ડીસીજીઆઈની મંજૂરી માંગી છે। ધારો કે એને આ માટેની મંજૂરી મળી જાય તો તે પછી એણે સ્પુતનિક વી ભારતમાં ઇમરજન્સી ઉપયોગ માટેનો અધિકાર પણ માંગવો પડશે। સીરમ ઇન્સ્ટિટ્યૂટ જૂનથી દર મહિને કોવિશિલ્ડ રસીના 10 કરોડ ડોઝ બનાવવા ધારે છે। સ્પુતનિક વી વેક્સિન અત્યાર સુધીમાં 320 કરોડથી વધુ વસ્તીવાળા 66 દેશમાં રજીસ્ટર થઈ ગઈ છે। એઆરડીઆઈએફ અને ગામાલિયા સેન્ટરે કહ્યું છે કે સ્પુતનિક વીની અસરકારકતા 97.6% છે। રશિયામાં 5 ડિસેમ્બરથી 31 માર્ચ સુધીના લોકોને આ વેક્સિન અપાઈ હતી, જેના આધારે અસરકારક દાવો કરવામાં આવી રહ્યો છે। રસીની અછતને લઈને દિલ્હી હાઈકોર્ટે બુધવારે અરવિંદ કેજરીવાલ સરકારને ફટકાર લગાવી છે। હાઈકોર્ટે કહ્યું કે જો દિલ્હી સરકાર લોકોને નક્કી સમયગાળામાં ભારત બાયોટેકે બનાવેલી કોવેક્સિનના બંને ડોઝ ઉપલબ્ધ ન કરાવી શકે તો તેણે આટલા જોરશોરથી રસીકરણ કેન્દ્ર ખોલવા જોઈએ નહીં। આ મામલામાં ઉચ્ચ ન્યાયાલયે દિલ્હી સરકારને નોટિસ ફટકારી જવાબ માંગ્યો છે। જસ્ટિસ રેખા પિલ્લીએ દિલ્હી સરકારને નોટિસ જારી કરી તેમણે તે સ્પષ્ટ કરવાનું કહ્યું છે કે શું તે કોવેક્સિનનો પ્રથમ ડોઝ લઈ ચૂકેલા લાભાર્થીઓને 6 સપ્તાહના સમયગાળામાં પૂરતા થતા પહેલા બીજો ડોઝ ઉપલબ્ધ કરાવી શકે છે। આ તરફ દિલ્હીના સ્વાસ્થ્ય મંત્રાલયનું કહેવું છે, દાવો કર્યો છે કે દિલ્હીમાં હવે કોરોના સંક્રમણ છેલ્લી ઘડીએ જોવા મળી રહ્યું છે। જે કોવેક્સિન અમારી પાસે આવશે ત્યારે ડોઝ લોકોને આપી દેવામાં આવશે। वैक्सीनेशन तो इसीलिए बंद पड़ा है ना कि केंद्र सरकार ने वैक्सीनेशन पहले कहा तक तेजी से मिलेगी या वैक्सीन मिल नहीं रही है। वैक्सीन जैसे ही मिलेगी तो लगा देंगे। देखो दो काम है, एक है वैक्सीन और एक दूसरा उसको लगाना। लगाने का दिल्ली सरकार ने सबसे ज्यादा अंजाम किया है। आपने देखा कि एक मुख्यमंत्री जी ने कहा था कि जल्दी जल्दी क्यों लगा रहे हो। अरे भाई हमें तो आशा थी कि मिलेगी मतलब लगा देंगे। और दूसरी बात है कि हमें लोगों की जान बचानी है ना, हमें वैक्सीन नहीं बचानी। वैक्सीन को बचा के स्टोर में रखने का फायदा नहीं है, उससे बेटर कि लोगों को लगा दें। મુંબઈ ભારતીય ટીમ ઇંગ્લેન્ડ રવાના થતા પહેલા ટીમ ઇન્ડિયાના કેપ્ટન વિરાટ કોહલી અને હેડ કોચ રવિ શાસ્ત્રીએ મુંબઈમાં પત્રકાર પરિષદ યોજી હતી। ભારતે ઇંગ્લેન્ડના પ્રવાસમાં પહેલા ન્યૂઝીલેન્ડની સાથે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશીપની ફાઇનલ રમવાની છે। ત્યારબાદ ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે 5 મેચોની ટેસ્ટ સિરીઝ રમાશે। મહત્વનું છે કે 3 મહિનાના લાંબા પ્રવાસ માટે ભારતીય ટીમ આજે મધ્યરાત્રિએ લંડન જવા રવાના થશે। વિરાટ કોહલીએ ઇંગ્લેન્ડની પરિસ્થિતિમાં ન્યૂઝીલેન્ડને મળનારા લાભના સવાલ પર કહ્યું કે ન્યૂઝીલેન્ડ માટે પરિસ્થિતિઓ એટલી પ્રબળ છે જેટલી અમારા માટે છે। જો તમે ઈચ્છો કે અમે ફાઇનલમાં ચડ્યા પહેલા તે વિચારીએ કે ન્યૂઝીલેન્ડને ફાયદો થશે તો એવું નથી, અમને લાગે છે કે અમે બરાબરી પર છીએ। ભારતીય હેડ કોચ રવિ શાસ્ત્રી વિશ્વ ટેસ્ટ ચેમ્પિયનશીપ ફાઇનલના ફોર્મેટ પર સવાલ ઉઠાવ્યા છે। શાસ્ત્રીના કહ્યા પ્રમાણે ટાઇટલ મુકાબલો બેસ્ટ ઓફ 3 ફોર્મેટમાં હોવો જોઈએ। 5-6 સાલ જો મહેનત કરી હૈ જૈસે મેને બોલા ઉસકો એન્જોય કરને કા સમય હૈ અભી તો હમારા દેખને કા નજરિયા કાફી અલગ રહેતા હૈ જૈસે લોગ સોચતે હૈ બહાર ઉસસે। अगर हम लोगों की तरह सोचेंगे तो परफॉर्मेंस नहीं हो पाएगा। तो मेरे ऊपर तो कोई प्रेशर नहीं है क्योंकि मैं इस पोजीशन में जहां पे मैं मुझे ये रिस्पॉन्सिबिलिटी दी गई है, ना मैं किसी मोटिव की वजह से ना मैं किसी दूसरे रीजन की वजह से इस रिस्पॉन्सिबिलिटी को निभा रहा हूं। मैं सिर्फ इंडियन क्रिकेट को आगे ले जाने के लिए कमिटेड हूँ, जो मैं रहूंगा जब तक मैं ये गेम खेलूंगा। तो मेरे ऊपर ना तो कभी पहले प्रेशर रहा है और ना आगे रहेगा, क्योंकि
जब तक मैं 100% कमिटेड हूँ टीम के लिए और अपने टीममेट्स की हेल्प कर रहा हूँ, वो एक दूसरे की। राष्ट्रीय खबर बाद हमें नजर करिए रीजनल खबर पर। सौप्रथम बात करिए तो मोरबी जिला पंचायत कचेरी नु ई लोकार्पण कार्यक्रम योजायो हतो। आ दरमियान मुख्यमंत्री रूपाणीए वीडियो कॉन्फरेंस थी जोड़ाया हता। महत्वनु छे के 27.46 करोड़ ने खर्चे जिला पंचायत नी नवी बिल्डिंग नु बांधकाम करायुं छे। सीएमए कोरोना नी परिस्थिति मुद्दे निवेदन आपता कह्युं के कोरोना ना सेकंड वेव हाल नियंत्रित छे अने त्रीजी वेव माटे तैयारी शुरू करी देवाई छे। हुं एम मानुं छुं के आ मोरबी नु पंचायत नु भवन એ સતત વિકાસનો ધોધ વહેવનારું ભવન બની રહે, લોકશાહીના મૂલ્યોનું જતન થાય અને ગામડાઓ પોતે એની અનુભૂતિ કરે અને બંધારણમાં જે આપેલા આપણે માર્ગદર્શક સિદ્ધાંતો અધિકારો એનું રક્ષણ પણ થાય, એટલા માટે આ પંચાયતી રાજને આપણે ગુજરાતમાં સુપેરું વ્યવસ્થિત એનો વિકાસ અને દર 5 વર્ષે ચૂંટણી આ વ્યવસ્થા કરીને આપણે પંચાયતોને સ્વાયત્તાઓ આપી છે। રાજ્યની સરકાર જ્યારે નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારથી વહીવટી કલ્ચરનો બદલ, એટલે કે સરકારી ઓફિસો એ ટિપિકલ ન હોય। મોરબીમાં જિલ્લા પંચાયતના નવનિર્મિત બિલ્ડિંગનું મુખ્યમંત્રી વિજય રૂપાણી દ્વારા ઈ લોકાર્પણ કરવામાં આવ્યું, જે પ્રસંગે સદ મોહનભાઈ કુંડારિયા, સાંસદ વિનોદભાઈ ચાવડા, સાંસદ પૂનમબેન માંડમ અને સાંસદ મહેન્દ્રભાઈ મંજુપરા તેમજ ધારાસભ્ય બ્રિજેશ મિર્જા, જિલ્લા કલેક્ટર જેબી પટેલ સહિતના અનેક અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા। નવનિર્મિત બિલ્ડિંગ 27.46 કરોડને ખર્ચે બનાવવામાં આવેલ છે, ત્યારે આ બિલ્ડિંગ ભૂકંપ અવરોધ ડિઝાઇન સાથે બનાવવામાં આવેલી છે। મોરબી જિલ્લામાં 27 કરોડના ખર્ચે નવી જિલ્લા પંચાયતનું બિલ્ડિંગ બનાવવામાં આવ્યું છે। 11,500 મીટરનો વિશાળ બિલ્ટઅપ એરિયા છે, ગ્રાઉન્ડ પ્લસ 2 ફ્લોરનું બિલ્ડિંગ છે। પહેલા માળે સંપૂર્ણપણે પદાધિકારીઓ માટે અને આરોગ્ય શાખા અને બીજો માળ અધિકારી અને ત્રીજો માળ કર્મચારીઓ માટે સગવડ રાખવામાં આવી છે। વિશાળ પાર્કિંગની પણ સુવિધા મોટી રાખવામાં આવી છે અને કલેક્ટર કચેરી, ડીએસપી કચેરી અને જિલ્લા પંચાયત કચેરી એક જ કમ્પાઉન્ડમાં આવશે, એટલે લોકોને ઘણી મોટી આ જિલ્લાને જોડતા ચારેય સંસદ સભ્યશ્રીઓ મોહનભાઈ, વિનોદભાઈ, મુંજપરા સાહેબ અને પૂનમબેન ચારેય હાજર હતા, બંને ધારાસભ્યશ્રી બ્રિજેશભાઈ, પરસોત્તમભાઈ, પૂર્વ ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા। રાજકોટમાં જિલ્લા કલેક્ટરની પત્રકાર પરિષદ યોજાઈ હતી। આ દરમિયાન જિલ્લા કલેક્ટરે કહ્યું કે અંધશ્રદ્ધાના કારણે ઓછું વેક્સિનેશન થઈ રહ્યું છે। વધુમાં કલેક્ટરે કહ્યું કે ગ્રામ્ય વિસ્તારોમાં આરોગ્ય વિભાગ દ્વારા લોકોને સમજાવી અને જાગૃત કરવામાં આવી રહ્યા છે। મીડિયાના મિત્રો થકી મારી ખાસ વિનંતી છે દરેક નાગરિકને કે અત્યારે ગ્રામ્ય વિસ્તારમાં જે 45+ જે વેક્સિનેશન છે એમાં રિસ્પોન્સ ખૂબ ઓછું મળે છે અને એમાં કારણ એ દેખાય છે કે અંધશ્રદ્ધાઓ, ગેરમાન્યતાઓ, કંઈ વોટ્સઅપમાં ફરતા ફેક મેસેજીસ વાંચીને લોકો એ વિશ્વાસ કરે છે, એટલે એ બિલકુલ બહુ દુઃખદ વાત કહેવાય। રાજકોટ વાસીઓ માટે કોરોના અંગે સારા સમાચાર સામે આવ્યા છે। કોરોનાની બીજી લહેર ધીમી પડી છે અને દૈનિક નોંધાતા કેસમાં સતત ઘટાડો થઈ રહ્યો છે। મહત્વનું છે કે અગાઉ દૈનિક 800-1000 કેસ થતા હતા, પરંતુ હવે 100-150 કેસ નોંધાઈ રહ્યા છે। મ્યુકરમાઇકોસિસનું કેસ વધારે નથી થતું, એટલે જે પહેલા લાસ્ટ અઠવાડિયા અથવા 15 દિવસ પહેલા હતું, એટલે 40 કેસ 50 કેસ એવી આવતું હતું, અત્યારે આપના 8-10 કેસ અથવા મેક્સિમમ 15 કેસ આવે છે દરરોજ, અને અને આ સાથે સાથે આપણે દરરોજ 15-20 ઓપરેશન કરીએ છીએ। 6 OT ટેબલ આપના પાસે છે, આ સાથે સાથે હજી 2 OT ટેબલ આપનું એડ કરવાનું છે। આ તરફ અમદાવાદ શહેરમાં કોરોના કેસ ઘટી રહ્યા હોવાનું પુરવાર થઈ રહ્યું છે। શહેરના નારાયણપુરા વિસ્તારમાં ડીકે હોલમાં કોવિડ કેર સેન્ટર ઉભું કરવામાં આવ્યું હતું, પરંતુ હવે તેને બંધ કરવામાં આવ્યું છે। અમદાવાદમાં કોરોના કેસમાં રાહત થતાં હવે કોર્પોરેશન સંચાલિત કોવિડ સેન્ટરો બંધ કરવામાં આવી રહ્યા છે। અમદાવાદીઓ માટે આ રાહતના સમાચાર કહી શકાય।
અમદાવાદમાં કોરોનાને લઈને હવે રાહતના સમાચાર આવી રહ્યા છે. અમદાવાદના નવા 200 થી ઉપર જે કેસો છે તે કેસો નોંધાયા છે. જે રીતે કોરોનાની બીજી લહેર ચાલુ થઈ ત્યારે જે દર્દીઓ હતા કોરોનાના તેમને બેડના પણ ફાંફા પડી રહ્યા હતા. આવી પરિસ્થિતિમાં કોર્પોરેશન દ્વારા અમદાવાદના વિવિધ વિસ્તારમાં ઠેર ઠેર જે કોવિડ કેર સેન્ટરો છે અને હોસ્પિટલો છે તે ઊભી કરવામાં આવી હતી. આ જે દ્રશ્યો છે તે અમદાવાદના ડીકે પટેલ હોલના દ્રશ્યો છે. સુરતના બારડોલીમાં એક સમયે પ્રભાવિત થયેલા કોરોના સંક્રમણમાં ઘટાડો નોંધાતા લોકોમાં ખુશીની લાગણી પ્રસરી છે. તો બારડોલીમાં કોરોના કેસ અને મૃત્યુઆંકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. એપ્રિલ મહિનાની સરખામણીએ મે મહિનામાં 20% ઘટાડો જોવા મળ્યો. ગત મહિનામાં કોરોના મહામારીને લીધે બારડોલી નગરપાલિકામાં મૃત્યુનો આંકમાં ઘણા બધા ફેરફાર જોવા મળ્યા છે. જેમાં આપણે 3 મહિનાનું સરેરાશ જોઈએ તો જાન્યુઆરી મહિનામાં 89 જેટલા લોકો મરણ પામેલા હતા, ફેબ્રુઆરીમાં 77 જેટલા લોકો મરણ પામેલા હતા, જ્યારે માર્ચમાં કોવિડની બીજી વેવ શરૂ થતાં 87 જેટલા લોકો મરણ મૃત્યુ પામ્યા હતા. અમદાવાદમાં વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશનના ઉપક્રમે 9 ઓક્સિજન પ્લાન્ટનું કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા વર્ચ્યુઅલ લોકાર્પણ કરાયું. મુખ્યમંત્રી વિજય રૂપાણી અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલ પણ વર્ચ્યુઅલ કાર્યક્રમમાં જોડાયા હતા. આ કાર્યક્રમમાં વૈષ્ણવ આચાર્ય બ્રજરાજ કુમારજી પણ હાજર રહ્યા હતા. ભારત રાષ્ટ્રના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહજીના હસ્તે 9 બીજા પ્લાન્ટોનું લોકાર્પણ કરવામાં આવ્યું. એક પ્લાન્ટનું ઉદ્ઘાટન ગુજરાત રાજ્યના રાજ્યપાલ દેવવ્રતજી દ્વારા કરવામાં આવ્યું. આ રીતે 28 પ્લાન્ટો લોકાર્પિત થઈ ગયા છે. આજે ગૃહમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં આ એક ઐતિહાસિક કાર્યક્રમ વૈષ્ણવ સંપ્રદાયનો અહીંયા યોજવામાં આવ્યો. 6 જૂન વિશ્વ સાયકલ દિવસ નિમિત્તે રાજકોટ જિલ્લા પંચાયત પ્રમુખે અનોખી ઉજવણી કરી. સાયકલ ડે નિમિત્તે રાજકોટ જિલ્લા પંચાયતના પ્રમુખ ભૂપત બોદરા સાયકલ લે જિલ્લા પંચાયત પહોંચ્યા હતા. તો આ મુદ્દે જિલ્લા પંચાયત પ્રમુખ મીટિંગમાં ચર્ચા કરશે. વિશ્વ સાયકલ દિવસ હોય ત્યારે મને પણ વિચાર આવ્યો કે ભાઈ એક દિવસ સાયકલ ચલાવવાથી એક વિશ્વ જો પહેલ કરતો હોય તો રાજકોટ જિલ્લો કેમ ન પહેલ કરે. રાજકોટ જિલ્લાના પ્રમુખ તરીકે મેં આજે ઘરેથી હું જિલ્લા પંચાયત સુધી સાયકલ લઈને આવ્યો છું. સાયકલ ચલાવવાથી પ્રદૂષણની અંદર જે હવાની અંદર જે વાતાવરણની અંદર પેટ્રોલ ડીઝલના ધુમાડા ફેલાય છે એ પણ વ્યવસ્થિત પ્રદૂષણ થતી નથી. પાટણ જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. તો રાત્રિના સમયે પવન સાથે વરસાદ શરૂ થયો હતો. પાટણ, સિદ્ધપુર, ચાણસ્મા, હારેજ સહિતના તાલુકાઓમાં વરસાદ વરસ્યો હતો. તો એક મહિનામાં સતત 3 વાર કમોસમી વરસાદ પડતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. કમોસમી વરસાદને કારણે બાજરીના પાકને પણ નુકસાન થવાની ભીતિ સર્જાઈ છે. આ તરફ અરવલ્લીના વાતાવરણમાં પલટો આવ્યો હતો. જિલ્લાના શામળાજી, ઈસારોલ, ભીલોડ, માલપુર સહિતના વિસ્તારોમાં પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેને પગલે ખેડૂતોના ખેતી પાકને નુકસાન થયું હતું. મારે આટલું 5 વીઘામાં પડ્યું વાવેતર છે, તેમાં વહેલી સવારે વરસાદ આવ્યો. અમે કે મજૂર કર્યા હતા પણ કે કાઢી નાખ્યું, પણ પહેલાં વહેલી સવારે વરસાદ આવી જાય બગડી ગયું. 50% મફળી નુકસાન છે, 100% પોનાનું નુકસાન છે. મફળી કાઢી પડી જાય છે, ભાવ મળે એવો નથી. સરકાર અમને કોઈ મદદ કરે એવી અમારી આશા છે. હવામાન વિભાગે જે આગાહી આપી હતી તેને લઈને અરવલ્લી જિલ્લાની અંદર આજે વહેલી સવારે જે વરસાદ વરસ્યો હતો, જે મોડાસા, ટીંટો અને ભીલોડા સહિતના જે વિસ્તારોની અંદર વરસાદ પડવાના કારણે ખેડૂતોના જે પાક જે વાવ્યો હતો, જે મગફળી, બાજરી સહિતના જે પાકો વાવ્યા હતા તેમાં મોટું નુકસાન સામે આવ્યું છે. જે વરસાદ પડવાના કારણે જે ખેડૂતોએ જે મગફળી, મોગાભાવી બિયારણ લઈને જે વાવણી કરી હતી, જે વાવણી કર્યા બાદ જે મગફળી જે જમીનની અંદરથી બહાર કાઢવામાં આવી હતી તે સમયે. હવે નજર કરીએ ઇન્ટરનેશનલ ન્યૂઝ પર. વિશ્વભરમાં કોરોનાના કુલ કેસ હવે 17.21 કરોડને પાર થઈ ચૂક્યા છે, જ્યારે કે કુલ મૃત્યુ હવે 37 લાખની લગોલગ થઈ ગયા છે. વિશ્વભરમાં અત્યાર સુધીમાં કોરોનાથી કુલ 15.5 કરોડ લોકો રિકવર થઈ ચૂક્યા છે, જ્યારે કે હજુ પણ વિશ્વમાં 1.37 કરોડ એક્ટિવ કેસ છે.
अमेरिका में कोरोना ना कुल केस हवे 3.41 करोड़ पर पहुंचिया छे, जारे के भारत 2.84 करोड़ सुधी पहुंची गयो छे। बन्ने देश वच्चे अंतर हवे 60 लाख केस नु बच्यो छे। ईरान तेहरान में आवेली एक रिफाइनरी में गैस लीकेज बाद भीषण आग लागी छे। आग ने लीधे घटना स्थले मोटो विस्फोट पण थयो छे। रशियाथी आवती फ्लाइट ने जर्मनीए थोड़ी वार रोक्या बाद फरी बन्ने देश वच्चे हवाई व्यवहार पूर्ववत थई चुक्यो छे। एरलाइन्से आ अंगे जाहेरात करी छे। ફ્રાન્સમાં પણ હવે 12-18 વર્ષના વયજૂથનું વેક્સિનેશન આગામી 15 જૂનથી સ્ટાર્ટ કરવામાં આવશે। ફ્રાન્સના પ્રમુખ મેક્રોને આ જાહેરાત કરી છે। ફિલિપાઈન્સમાં અચાનક આવેલા ભારે વરસાદને લીધે પૂરની સ્થિતિ સર્જાઈ છે, જેમાં 3ના મૃત્યુ થયા છે, જ્યારે સેંકડો લોકો બેઘર થયા છે। અમેરિકામાં અર્થતંત્રને લગતા મહત્વના ડેટા જાહેર થવાના છે, તે પૂર્વે જ વોલ સ્ટ્રીટમાં જોરદાર તેજી જોવા મળી છે। ચીનમાં સૌથી વધારે વસ્તી ધરાવતા પ્રાંત ગુઆંગડોંગના શહેરોમાં કોરોના વાયરસના ચેપના કેસ વધવાને કારણે ચીને આ પ્રાંતના શહેરોમાં કડક લોકડાઉન લગાવી દીધું છે। હોંગકોંગને અડીને આવેલા ગુઆંગડોંગ પ્રાંતમાં અત્યાર સુધીમાં કોરોનાના 41 કેસ નોંધાઈ ચૂક્યા છે। પ્રાંતીય પાટનગર ગુઆંગઝુમાં 7 અને તેની પાસે આવેલા ફોસાન શહેરમાં કોરોનાના 3 કેસ નોંધાયા છે। ઇઝરાયલમાં સત્તા પલટના પ્રબળ એંધાણ વર્તાઈ રહ્યા છે। ઇઝરાયલના વડાપ્રધાન તરીકે બેન્જામિન નેતન્યાહુને પદ પરથી હટાવી નવા વડાપ્રધાન તરીકે નાફ્તાલી બેનેટને પસંદ કરવામાં આવી રહ્યા છે। તો હાલ સુપર 20 માં બસ આટલું જ, મને રજા આપશો, આપ જોતા રહો મંતવ્ય ન્યૂઝ। નમસ્કાર।